હેલો ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? અમે તો બહુ જ મસ્ત છીએ. આજે સવારની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. સવારના 8:15 વાગી ગયા છે. ધ્યાના અને નરેન્દ્ર અત્યારે બહાર રમે છે ફળિયામાં, અને હું થોડું કામ લઈને નવું કામ ખોલ્યું છે આજે. તો કરશું કામ, બતાવું હમણાં તમને કે શું કામ કરું છું. આ ફ્રીજ છે, મોટું બધું કબાટ જેવડું છે, અને આ ખાના કાઢ્યા છે. આ બધી ખાનાની જે ફ્રીજની વસ્તુઓ છે તે મેં અહીંયા કાઢીને રાખી દીધી છે. શાકભાજીને થોડા ઘણું છે એ બધું આ સાઈડ રાખ્યું છે. કંઈક ખાના આ બાજુ અહીંયા નીચે પડ્યા છે, સાફ કરવાના છે, અને કંઈક ચોકડીમાં રાખ્યા છે. તે આ બધું આજે ફ્રીજનું મોટું બધું કામ છે એ અત્યારે કરી રહી છું. ત્યાંના બાજુવાળાની પાળીએ બેઠી છે, અને નરેન્દ્ર ચાલીને ઊભા છે. અરે શું ખાઈએ? બોલો ખાઈએ. ત્યાંના આનું કેવું ખાના બધા જોઈ લીધા છે, હવે અંદરની સાફ સફાઈ ચાલે. નરેન્દ્ર મારો શૂટ કરે, ધ્યાના મોબાઈલ જોઈએ. સીટી કંઈક કામ હોય એટલે છોકરાઓને તો શું હોય કે લઈ લેવાનો મોબાઈલ, તો મોબાઈલ મળી જાય એટલે કાંઈ જોઈ નહીં, અને આપણે એમ થાય કંઈક કામ કરી લે હે ને. જો આ ઉપરની સાઈડ ખાલી પાણીથી લૂછું ને નીચે છે ને લિક્વિડ મારીને લૂછું છે. અને હજી આ 2 ગાભા માર્યા છે, હજી 2-3 કપડાં મારીશ એટલે સરસ સાફ થઈ જશે. હજી એક ભીનું અને પછી એક કોરું. આ લિક્વિડ વાળું માર્યું હતું એની ઉપર આ કોરો ગાભો માર્યો છે, એટલે લિક્વિડ બધું આવી જાય એટલે સાફ થઈ જાય. આ બારણામાં ને એક નીચેની સાઈડ જ લિક્વિડ માર્યું. શું ધ્યાના ક્યાં જાવું? ફટાફટ એને બહાર જવું. હે ધ્યાના? દીદી દીદી ભાઈ જવું? હીરો હીરો હીરું ઘર જવું એમ? હાલો મૂકી જાવ બીજું. હાલો તમે બે અહીંયા ઉપર રમો છો ઉપર? હા, હીરું હીરું કરે ધ્યાન ક્યારની. ધ્યાના જાવું? ધ્યાના તાર ઉપર કેમ જઈશ તું? હે હાલો હવે ઈ તો ઉપર હે. હાલો આપણે અહીંયા રમીએ. હાલ દીદી ઉપર પૂછું. ઉપર ઉપર છે દીકુ. ત્યાંનું તે ખાધી હતી ને ચોકલેટ? હે તો ઈ ખાય ને પછી દીદી ને ભાઈ એ ખાય. તારે તે ખાઈ લીધી હોય એટલે હવે તાર ન ખાવાની હોય. નથી આપણી ઘરે નથી. જો ઓલા બે વઈ ગયા. હાલો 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 વયા ગયા. હાલ હાલ માં દીકો. હાલો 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 માં દીકરો. માં દીકો નથી. હાલ ને. હા હા હાલ હાલ આપણે ઓલું મમ બનાવું. નવું મમ બનાવું. હાલ કાનો નથી આપું દે ને. હા હા ખોલવા દે. ખોલવા દે દીકા. ખોલ. આરે હાલ ખોલી દે. આરે આરે માં દીકરો આવતો. દીકરો ગાડે હે શું ખાસ છું? ચોકે ધ્યાના અત્યારે ચોકલેટ ખાય છે, અને હું બનાવું છું અત્યારે પૌવા બટેકાની તૈયારી ચાલે છે. પૌવા બટેકા બનાવું છું, તો તમે પણ આવી જાઓ બધા ખાવા પૌવા બટેકા. સરસ મસ્ત મસ્ત. ધ્યાનું શું કરે દીકુ તું? દીદી નથી આવી. આરમાં આ ખાલી મેં ડુંગળી ચોપ કરી ત્યાં તો બાપા આખી ડાલી નીચે નાખી દીધી તે. હે શું કરસ તેનું?
આ બધું જો આ રમકડા રેલમ છેલમ કરી દીધા ધ્યાન આતે તો એ બચા ધ્યાના આ માસૂમ બાળક ભગવાનના રૂપ કહેવાય પણ આમ જોવો જોઈએ કેટલું કામ વધારી દે હે ને શું કરેસ તું હે દીદી નથી આવી બાજુવાળાનું પૂછે બોલો બાજુવાળાની છોકરી નાની છે ને તો દીદી હે એનું શું ચારા કરેસ તું તેનું લાગ્યો ને લાગે જો લાગે તોફાન કરીને એટલે લાગે તેને ન કરાય બેન ના કર ના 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 ન કરાય ખારું ન થાય જો એને એમ કીધું ને કે તે કર્યું એટલે આ બધું ખારી થાય ડાયો દીકો હાલો બધા આ ડાયો દીકો હોય ને તો આ બધા રમકડા ભરે હાલો બધા રમકડા જો ભરી દીધા આવે ફટાફટ અને મસ્ત જગ્યા સાફ કરી નાખી એને ત્યાં પાછું કંઈક નવું લઈને બેઠી જો મારા દીકરા તું તો મારું કામ જ વધારે બધું આ ગઈ રાઈ થોડી ફૂટશે એટલે જીરું નાખશું જીરા પછી હિંગ પછી લીમડા પછી જવા મરચી આખી નાખું લે પૈસા દેવા આવ્યો તું તૈયાર છે મસ્ત બટેટા આવી જાવ ખાવા સાથે છે દહીં અને જો તૈયાર કર્યું ત્યાં ધ્યાન એ બધું ટોળી નાખ્યું શું કરે છે ધ્યાન હા દઉં
હાલો મસ્ત મસ્ત પૌવા બટેટા અમે જમી લઈએ, હું અને ધ્યાના. નરેન્દ્ર પછી આવશે ત્યારે એને આપીશ. જમવામાં ધ્યાનાએ બગાડ્યું હતું તો મને એમ થયું કે સાફ કરી લઉં. ધ્યાનાને નવડાવી અને નવડાવીને ડોલમાં બેસાડી તો રમતી હતી. મને એમ થયું કે થોડુંક સાફ કરી લઉં, તો સાફ કરવા ગઈ ત્યાં તો રૂમમાં પાણી પાણી કરી નાખ્યું અને ગાદલા ઉપર પાણી નાખી દીધું. બોલો હવે બતાવું હું તમને. હવે એ રમે જો એને મજા આવે, વાત પૂછોમાં. ને આપણું તો કામનું કામ વધી પડે છે. બસ પાણી ઢોર્યું ધ્યાનાએ અને આ બે ઓછાળના લેર છે એ મેં કાઢ્યા અને હજી આ કવર છે અને પછી આ ગાદલું તડકે નાખું. ના જો એને તો મજા જ આવે. જો ધ્યાનાને તો હેવી પોતે થઈ ગયા. ત્યાં પડી જાય પૂછું. જો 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 મને એમ થયું થોડી ડોલમાં નાય ને તો હું કામ કરી લઉં. હા કામ ને બધા 4 ગણું કામ મારે વધી ગયું. હે ધ્યાના ગાંડું. હાલો હવે આ કવર કાઢીને ગાદલાને તડકે તપાવવા નાખું. બીજું શું થાય હવે તો. હાલો હવે સુઈ જાઓ માં દીકો. હાલો કામ વધાર્યું ને કાંઈ વાંધો નહીં. હાલો મમ્મા કરી જ નાખશે. હવે કાંઈ કામ નથી હવે. હાલો વિડીયો આપણે અહીં એન્ડ કરી. વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળી છીએ આવા નવા જ વિડીયા સાથે. ત્યાં સુધી બાય બાય, આવજો.